હું અજય ત્રિવેદી અને આજે આપણે શીખી રહ્યા છીએ ધોરણ 8 માં ચેપ્ટર નંબર 9 અને એમાં મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્સ અને તમારી ઉંમર અને તમારી કક્ષા પ્રમાણે આ ખૂબ જ હાર્ડ એક્ઝામ્પલ આજે જોવાના છીએ હું સમજુ છું કે તમારી કક્ષા અને તમારા ઉંમર કરતા થોડા હાર્ડ દાખલા છે પરંતુ હું તમને એકદમ ઈઝી મેથડથી આ એક્ઝામ્પલ શીખવાડી દઈશ જેથી કરીને તમને એકદમ સરળ દાખલા લાગશે તો ચાલો તારે આજે આપણે સાબિત કરવાના દાખલા શીખવાના છે જે ધોરણ 9 અને 10 ની અંદર આવશે અને આ એક્ઝામ્પલ જો અત્યારથી જ આવડી જશે તો ધોરણ 9 અને 10 ની અંદર તમને સહેજ પણ તકલીફ નહીં પડે મિત્રો તો ચાલો તારે આપણે સાબિત કરો ચેપ્ટર નંબર 9 અને એમાં પહેલો એક્ઝામ્પલ છે x square plus 1 upon x square counts bar work અને minus 2 બરાબર આપણને અહીંયા આપ્યા છે x ની 4 ઘાત plus 1 upon x ની 4 ઘાત એટલે મિત્રો આ જે છે ને જો આ શું કહેવાય આ ડાબી બાજુ કહેવાય એટલે તમારે પહેલા ડાબા કરીને આ x square plus 1 upon x square અને કૌંસ બાર વર્ગ માઇનસ 2 આ ડાબી બાજુ તમારે પહેલા લખી કાઢવાનો અને તમે પછી ગણતરી કરો એટલે છેલ્લે જવાબ જે આવશે એ આ જમણી બાજુ કહેવાય એટલે આટલો જવાબ તમારે લાવવાનો છે સાબિત કરવાના દાખલામાં જવાબ આપેલો જ હોય જુઓ જવાબ આમાં કેટલો છે 40x લાવવાનો પહેલામાં તમારે અહીંયા a સ્ક્વેર b સ્ક્વેર પ્લસ b સ્ક્વેર c સ્ક્વેર તમારે જવાબ લાવવાનો છે ખ્યાલ આવી ગયો તો ચાલો તારે હવે તમે જુઓ આ ફર્સ્ટ એક્ઝામ્પલ માં આ ડાબા લખ્યું ડાબાને આપણે LHS અને RHS એટલે લેફ્ટ હેન્ડ સાઈડ એટલે LHS કહેવાય બરોબર અને જમણી બાજુ એટલે રાઈટ હેન્ડ સાઈડ કહેવાય હવે આપણે ડાબી બાજુ લીધી છે એટલે એને શું કહેવાય લેફ્ટ હેન્ડ અને સાઈડ એટલે કે S બરોબર બરાબર હવે શું કરી નાખીએ ધ્યાન રાખો બરાબર શું કરીશું આ A કહેવાય પ્લસ આ B કહેવાય અને કૌંસ બાર શું છે વર્ગ બરોબર તો હવે A સ્ક્વેર પ્લસ 2AB અને પ્લસ B સ્ક્વેર ની રીતે આપણે આના અવયવ પાડવા પડે અહીંયા આપણે લખી કાઢીએ પહેલા કૌંસ નો વર્ગ વત્તા 2 પછી 2 કૌંસ અને પ્લસ છેલ્લા કૌંસ નો વર્ગ અને પાછળ કેટલા વધ્યા છે અહીંયા માઇનસ 2 હવે જુઓ પહેલા કૌંસમાં આપણે કેટલા લખીશું x સ્ક્વેર લખીશું અને બીજા કૌંસમાં પણ અહીંયા x સ્ક્વેર હવે પાછળના જે બે કૌંસ છે એમાં 1 upon x સ્ક્વેર અને અહીંયા પણ 1 upon x સ્ક્વેર હવે બરોબર ધ્યાનથી તમે જોઈ લો કે આની અંદર આ ગુણાકાર કહેવાય આ ત્રણેય પદ છે એ ગુણાકારમાં છે હવે આ x સ્ક્વેર અને આ x સ્ક્વેર ઉડી જાય એટલે આપણે ઉડાડી દઈએ તો બરાબર x ની કેટલી ઘાત વધી જુઓ 2 2 4 પ્લસ અહીંયા કેટલા વધ્યા 2 1 આ 2 આ અને પ્લસ અહીંયા કેટલા વધશે 1 નો વર્ગ 1 અને છેદમાં x ની આ 2 ઘાત છે એટલે 2 ગુણ્યા 2 એટલે કેટલા થાય 4 ઘાત અને માઇનસ અહીંયા કેટલા લખવાના માઇનસ 2 હવે આપણે શું કરીએ સરખા પદોને જોડે લાવીએ આ 2 2 સરખા છે એટલે આને જોડે લાવી દઈએ અને એમના સરવાળા બાદબાકી કરી દઈશું જુઓ આ x ની 4 ઘાત એમના એમ પ્લસ આ 1 upon x ની 4 ઘાત બરોબર પ્લસ કેટલા આવે 2 અને અહીંયા કેટલા આવશે માઇનસ 2 હવે તમે અહીંયા બરોબર ધ્યાન રાખીને જુઓ આ પ્લસ 2 છે અને આ માઇનસ 2 છે એટલે કે 2 માંથી 2 જાય તો 0 આવે અને પ્લસ 2 અને આ માઇનસ 2 એટલે એનો મતલબ ઉડી જાય જવાબ એનો 0 કહેવાય તો બરાબર હવે અહીંયા જુઓ કેટલા વધ્યા x ની 4 ઘાત પ્લસ 1 upon x ની 4 ઘાત આ તમારી જવાબ આવ્યો હવે તમે જવાબ સાચો છે કે ખોટો આ કઈ બાજુ આવી જમણી બાજુ તો અહીંયા તમે જુઓ x ની 4 ઘાત પ્લસ 1 upon x ની 4 ઘાત જે માગી હતી એ આવી ગઈ તો માટે બરાબર અહીંયા લખવાનું તમારે જમણી બાજુ એટલે કે RHS અથવા એમ ન લખવું હોય તો જમણી બાજુ એટલે કે જ બા પણ લખી શકાય
છાને ઈઝી મેથડ એટલે આ રીતે તમે મિત્રો પ્રેક્ટિસ કરજો ઘરે એટલે તમને આવા એક્ઝામ્પલ આવડી જશે હજી આપણે વધારે પ્રેક્ટિસ કરીએ તો સેકન્ડ એક્ઝામ્પલ માં 2x + 5 કૌંસ 12 વર્ગ ઓછા 2x - 5 કૌંસ 12 વર્ગ અને બરાબર 40x તો આપણને અહીંયા ડાબી બાજુ જુઓ પહેલા ડાબી બાજુ કરીને લખવાનું ડાબા બરાબર અહીંયા 2x + 5 કૌંસ 12 વર્ગ અને ઓછા 2x - 5 કૌંસ 12 વર્ગ આ ડાબી બાજુ તમારે જે આપેલી છે એ તમારે અહીંયા લખી કાઢવાની અને જવાબ તમારો 40x એટલે કે જમણી બાજુ આવી જોઈએ હવે શું થાય આ પ્લસ છે એટલે આ a + b કૌંસ 12 વર્ગની રીતે વિસ્તરણ કરવાનું અને આનું છે ને a - b કૌંસ 12 વર્ગની રીતે વિસ્તરણ કરવાનું તો આપણે કૌંસની અંદર લખીએ તો શું થાય જો અહીંયા આ પ્લસ છે એટલે પહેલા કૌંસનો વર્ગ + 2 પછી 2 કૌંસ અને પ્લસ છેલ્લા કૌંસનો વર્ગ આ પહેલો કૌંસ પૂરો પછી કેટલા છે માઈનસ કૌંસમાં જુઓ અહીંયા કેટલા છે માઈનસ છે એટલે a માઈનસ b ની રીતે આપણે વિસ્તરણ કરીએ તો પહેલા કૌંસનો વર્ગ માઈનસ છે એટલે માઈનસ 2 પછી 2 કૌંસ અને પ્લસ છેલ્લા કૌંસનો વર્ગ અને આપણો કૌંસ પૂરો બરોબર હવે આની અંદર જુઓ આપણે કેટલા મૂકીશું 2x અહીંયા પણ 2x અને અહીંયા પાછળ 5 અને 5 અહીંયા કેટલા લખીશું જુઓ 2x 2x અને 5 અને આ 5 તો બરાબર શું થશે કૌંસ છોડી દો હવે તો 2 નો વર્ગ કેટલો થાય 4 અને 4x² થાય પ્લસ આ 3 નો ગુણાકાર કરો તો જુઓ 2 2 4 4 5 કેટલા થાય 20 અને આ x એટલે કેટલા થશે 20x અને પ્લસ આ 5 નો વર્ગ એટલે 25 બરોબર આવડશે ને હવે આ માઈનસ લખીએ માઈનસ કૌંસમાં આ માઈનસ અને કૌંસમાં 2 નો વર્ગ કેટલો થાય 4x² માઈનસ આ 3 નો ગુણાકાર 5 2 10 10 2 20x અને પ્લસ આ 5 નો વર્ગ એટલે કેટલા થાય 25 હવે આપણે કૌંસ છોડી દઈશું જો અહીંયા તો બરાબર શું થશે આ 4x² + 20x પ્લસ 25 અને આ માઈનસ છે એટલે માઈનસ લખીશું 4x² હવે જુઓ આ માઈનસ છે એટલે અંદરના જે ચિહ્નો હોય એ ચિહ્નો બદલાઈ જાય એટલે કે માઈનસ હોય તો પ્લસ થઈ જાય અને પ્લસ હોય તો માઈનસ થઈ જાય એટલે અહીંયા કેટલા આવશે પ્લસ 20x અને અહીંયા કેટલા આવશે માઈનસ 25 ઓકે થઈ ગયું એટલે આપણે કૌંસ આપણે અહીંયા શું કરી નાખ્યા છોડી નાખ્યા હવે સરખા પદોને આપણે જોડેલા આવી દઈએ જુઓ બરોબર આ 4x² હવે એના જેવું પદ આ રહ્યું -4x² પછી +20x અને એના જેવું પદ છે +20x પછી +25 અને આ -25 હવે તમે બરોબર ધ્યાનથી અહીંયા જુઓ તો આ માઇનસ 4x² છે આ પ્લસ 4x² એટલે બંને ઉડી જાય બરોબર પછી આ પ્લસ 25 અને આ માઇનસ 25 એ બંને ઉડી જાય તો વધ્યા કેટલા 20x + 20x એટલે કેટલા આવશે બરાબર એ બેનો સરવાળો કરીએ તો કેટલા આવશે 40x આવી ગયો જવાબ જુઓ અહીંયા તો આ તમારી કઈ બાજુ આવી કહેવાય રાઈટ હેન્ડ સાઈડ એટલે કે r h s એટલે કે જમણી બાજુ કહેવાય કઈ બાજુ કહેવાશે જમણી બાજુ આવર્સન મિત્રો હવે એ જ રીતે આપણે લાસ્ટ એક્ઝામ્પલ જોવાનો છે હવે જુઓ ab + bc કૌંસ 12 વર્ગ - 2ab² c આપેલા છે આ તમારી કઈ બાજુ આપેલી છે તો તમે જોઈ રહ્યા છો કે આ તમારી ડાબી બાજુ આપેલી છે અને તમારે જવાબ જમણી બાજુ આ રીતે લાવવાનો છે તો આપણે અહીંયા ડાબી બાજુ કરીને લખી કાઢીએ કે ડાબા બરાબર આપણે
શું લખીશું અહીંયા જુઓ AB BC કૌંસ બાર વર્ગ -2AB² અને C હવે શું કરી નાખીએ આ જે પદ છે એનું વિસ્તરણ કરવું પડશે પ્લસ ની રીતે એટલે કે A B કૌંસ બાર વર્ગ એની રીતે આપણે વિસ્તરણ કરીએ તો શું થશે બરાબર પહેલા કૌંસનો વર્ગ પ્લસ 2 પછી 2 કૌંસ અને પ્લસ છેલ્લા કૌંસનો વર્ગ અને પાછળ કેટલા લખવાના -2ab² અને c બરોબર હવે આપણે આ ab છે એ પહેલા બે કૌંસમાં લખી કાઢીએ ab ab અને પાછળના જે બે કૌંસ છે એમાં શું લખીએ bc અને bc ચાલો હવે આ કૌંસ છોડી દો તો શું લખાય a નો વર્ગ અને b નો વર્ગ થાય प्लस आ त्रणे नो गुणाकार करो चलो तो जुओ बे एम ना एम आ ए एम ना एम बी गुण्या बी समझो जरा अहीं शुं आप्युं छे बी गुण्या बी एटले बी स्क्वेर थशे तो आ बी स्क्वेर अने सी अने प्लस आ कौंस छोड़ी दो एटले बी नो वर्ग अने सी नो वर्ग अने माइनस केटला वध्या छे 2 ए बी नो वर्ग अने सी હવે શું કરવાનું સરખા પદોને આપણે જોડે લઈ દઈશું તો બરાબર a નો વર્ગ b નો વર્ગ પ્લસ 2ab નો વર્ગ c બરોબર હવે આ જે માઈનસ વાળું પદ છે એ એની જોડે લઈએ કારણ કે બંને સરખા છે એટલે -2ab નો વર્ગ અને c અને પાછળ કેટલા છે પ્લસ b નો વર્ગ અને c નો વર્ગ હવે જે બાદ બાકી છે સરખા પદોમાં સરવાળા બાદ બાકી થાય હવે જુઓ આ પ્લસ 2a ab નો વર્ગ c છે અને આ બંને સરખા છે આ પ્લસ છે અને આ માઈનસ બધું જ સરખું છે પ્લસ માઈનસ છે એટલે આ બંને પદ શું થઈ જાય ઉડી જાય એમની બાદ બાકી 0 થઈ જાય બરોબર તો હવે તમારી પાસે વધ્યા કેટલા a નો વર્ગ અને b નો વર્ગ અને વત્તા કેટલા વધ્યા છે b નો વર્ગ અને આ c નો વર્ગ હવે આ તમારો અહીંયા જવાબ આવ્યો છે હવે આટલો જવાબ તમે અહીંયા આવ્યો છે જુઓ આવી ગયો ઓકે તો પછી તમારે અહીંયા નીચે લખવાનું કે જમણી બાજુ આવી ગઈ એટલે RHS લખવાનું અને સાથે સાથે જુઓ મારી વાત સાંભળો હજી તમારે લખવું હોય તો પછી તમારે લખવાનું કે ડાબા બરાબર જબા આટલું થઈ જાય એટલે પછી તમારે અહીંયા લખી શકાય ડા બા અને બરાબર જ બા આ રીતે એટલે કે ડાબી બાજુ તમે લીધી અને જમણી બાજુ લાવ્યા એટલે ડાબી અને જમણી બાજુ બંને કેવી છે સરખી એ જ રીતે અહીંયા પણ લખી શકાય જો તમારે ડાબા બરાબર જબા ન લખવા હોય તો તમે આવું લખી શકો એલ એચ એસ અને બરાબર આર એચ s આવું પણ તમે લખી શકો એટલે એ જ રીતે અહીંયા પણ તમે લખી શકો છેલ્લે લખી જ કાઢવાનું આ રીતે કે ડાબા બરાબર જબા આ સાબિત કરવાના એક્ઝામ્પલ છે અને આ સાબિત કરવાના દાખલા હોય ત્યારે હંમેશા તમારે ડાબી બાજુ પકડવાની કારણ કે ધોરણ 9 અને ધોરણ 10 માં તમારે આવા જ એક્ઝામ્પલ આવવાના છે સાબિત કરવાના એટલે ડાબી બાજુ તમારે લેવાની અને જમણી બાજુ લાવવાની અને આ રીતે મેથડ આ રીતે ઈઝી અને સરળ મેથડ થી તમે એક્ઝામ્પલ ગણશો તો ચોક્કસથી અત્યારથી જ તમને ધોરણ 8 માં આ એક્ઝામ્પલ સાબિત કરવાના આવડી જશે તો નેક્સ્ટ વિડિયોમાં હજી પણ બીજા અગત્યના ઇમ્પોર્ટન્સ એક્ઝામ્પલ સાથે ફરી મળીએ છીએ ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો